નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ ગુજરાતી બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો જોઈએ નંબર 1 ઉપર શું છે. તો મિત્રો જોઈ શકો છો, હાલમાં જ આપણી પાસે એક ગોધલા બળદની જોડ વેચવા માટે આવેલી છે. એકદમ સરસ એવા ગોધલા બળદ વેચવા માટે આવેલા છે. તો મિત્રો આ ગોધલા બળદ જે કોઈ વ્યક્તિને લેવાના હોય, જે કોઈ આપણા ખેડૂત ભાઈઓને લેવાના હોય, તમારા સગા સંબંધીને લેવાનો હોય તો વિડીયો શેર કરી દો એમના માટે. અને મિત્રો વિડીયોને પૂરેપૂરો જોવો જ, કારણ કે આ વિડીયોમાં આ ગોધલા બળદની પૂરેપૂરી માહિતી અમે બતાડી દેવાના છીએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો જોઈ શકો છો, હવે આ ગોધલા બળદનું સારા એવા છે, એકદમ સોજા છે. તો મિત્રો એનો એક વિડીયો અમે બતાડી દઈએ. તો મિત્રો એકદમ સારા એવા છે, બંને એક જેવી કોપી દેખાય છે. મિત્રો આ ગોધલા બળદ વેચવા માટે હાલમાં જ અમારી ચેનલ પર મૂકેલા છે. તો ગોધલા બળદ આ જે કોઈ વ્યક્તિને લેવાના હોય તો જે ગોધલા બળદના માલિક છે એમનો નંબર આપણે ઉપર લખેલો છે, ટાઇટલ ટેગમાં લખેલો છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લખેલો છે. તમે રૂબરૂ એમને ફોન કરી શકો છો. જુનાગઢ જિલ્લાના આ ગોધલા બળદ છે અને મિત્રો એમની પૂરેપૂરી માહિતી અમે તમને ડિસ્પ્લે ઉપર હવે બતાડી દઈએ. તો મિત્રો ગામ છે સામરડા, તાલુકો માંગરોળ છે, જિલ્લો જુનાગઢ છે અને 50,000 રૂપિયા કિંમત કરે છે ભાઈ, પણ થોડો ઘણો આમ તેમ ફેરફાર થઈ જશે કિંમતમાં. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.